दोस्तों તમે અત્યાર સુધી તમારા મોબાઈલ કેમેરાનો ઉપયોગ ફક્ત વિડિયો અને ફોટો લેવા માટે જ કર્યો છે તો આ વિડિયો તમારા માટે જ છે કેમ કે આજે આપણે વાત કરીશું ગૂગલ લેન્સ ટેકનિક વિશે। આ ફીચર્સની મદદથી તમે એવું કામ કરી શકશો જે નોર્મલ કેમેરાથી નહીં કરી શકો। કેવી રીતે કરશો તો આ વિડિયોને અંત સુધી જોશો। दोस्तों અત્યારે માર્કેટમાં જે પણ મોબાઈલ આવે છે એમાં પહેલાથી જ ગૂગલ લેન્સ ઉપલબ્ધ હોય છે અને ના હોય તો પ્લે સ્ટોરમાં જઈને ગૂગલ લેન્સ એપ ડાઉનલોડ કરી લો। दोस्तों ગૂગલ લેન્સને ઓપન કરો। ઓપન કર્યા પછી અહીં તમે જોઈ શકો છો ફર્સ્ટ ફીચર્સ ડાબી સાઈડમાં આ છે લેંગ્વેજ। એની મદદથી તમે ઓટોમેટિક કોઈ પણ ભાષામાં ટ્રાન્સલેટ કરી શકો છો। આ રીતે આ એની જાતે જ તમારે જે ભાષામાં વાંચવું હોય તેને ટ્રાન્સલેટ કરી દેશે। અહીં ઘણી બધી ભાષાઓ આપેલી છે, તમારે જે ભાષામાં ટ્રાન્સલેટ કરવું હોય તેમાં કરી શકો છો। दोस्तों બીજું ફીચર છે કોઈ પણ ટેક્સ્ટને સ્કેન કરીને કોપી કરી શકો છો। તમારે આ પેજમાં જે લખેલું છે તેને ટાઈપ ના કરવું પડે તો એના માટે અહીંથી તમે કોપી કરીને કોઈ પણ જગ્યાએ પેસ્ટ કરી શકો છો, જેના લીધે તમારે ટાઈપિંગ કરવાની જરૂર નહીં પડે। અને दोस्तों ત્રીજું ફીચર એ છે કે કોઈ પણ વસ્તુને આઈડેન્ટિફાઈ કરી શકો છો। તો જુઓ આ રીતે